હાલ માઈક હાલ માઈક હાલ અંદર આપો અંદર હાલ માઈક હાલ માઈક હાલ માઈક બે જામો હાલો હાલ માઈક હા હાલો પ્રેમથી બોલો ગણપતિ મહારાજની જય સતકુળદેવી પાવાની દેવની જય જગ્યા ભોમની આજ રોજ પાતાળી મહાકાળીના ભંડારા નિમિત્તે આપણે ડાક ડમરૂનો કાર્યક્રમ રાખેલ છે. દિનેશભાઈ વિરાસ અને સર્વે મહાકાળી મિત્ર મંડળ ઓતરે પધારેલા ભુવા ભક્તો માતાઓ બહેનો જેટલા કોઈ આવ્યા હોય એમને બધાને વિનંતી કે માંડવા નીચે આવી જાવ એટલે આપણે કાર્યક્રમને આગળ વધારીએ. જેમ માં સરસ્વતી સમરૂ એ મારી શારદા મારી તન ગુણપત લાગુ પાય પણ પંચ દઈ મળી એ મારી રક્ષા કરો. આજ દેવી મારી જીભડીએ જોને જશ ગવાય. સાધુ વાગે સાધુ ભાઈ. હાલો હા ચિંતા વિના વિઘ્ન હરણી કુળદેવી માતા કષ્ટ કાપ જઈ પણ યવની ઈકો માથે એ માતા તું તો એક છો. અમને તમારો છે આધાર. હાલો આપો છે હાલ માઈક હાલો હા મારી બદલી રાત નો ટેકો એ મારી ગઢ પાવાની દેવી મારી પાતાળી તન માતા સમરૂ કારુડી કોઈ લાગ્યો લાગે મને કોઈ ભાગ્યો ભાગ માટે તેથી કોણ દડી બને મારી નાથ ના પણ લાગી ગયા લાગે લેવા દવન એ ભાગી ગયા ને ભાગ લેવા દવન તો તમને કારુડી ને ખોટું પડી હા મારી
કોઈની વેળાનો ધણી એ મારી ગઢ પાવાના ટોકની દેવી તને કોણ સમજાવે મારી નાચના વિહારમાં તને કોણ બનાવે મારી હા દેવી હો કોઈ દેવીની થાપણું કરવી પડે ભાઈ, કોઈના બ્રાહ્મણ વર્ગને બેહાડવી પડે, પણ આ ચોકની માલિક ઓર મારી પાતાળી કારક્યા જેમ પાતાળમાંથી એ જમીન ફાડીને નીકળી અને જેના પ્રવાહ હાથની તાળી જેવું પાસે કે આ ચોકની માલિક ઓર કદા 1000 પબ્લિક હોય કે 10,000 પબ્લિક હોય અને અન્નનો દાણો નાખી દ્યો અને જો ઈ અન્ન ફૂટવા દે તો મારી પાવાની દેવને ફળ પડી જાય. બોલો પાવાની દેવીને બોલો હા મારી દેવી હો ખબર ક્યાં ગઈ કોઈ ગઈ મારી વસતીને ખોટું પડવા દેતી ની મારી બદલી રાજનો ટેકો મટીશની મારા વડોદરાના પાથરમાં હે તારા નામની હે મારી પાવાની દેવી ભક્તિ કી હુઈ આ જો મને જાતી જિંદગી ઉડાડવામાં વરધવાડીશની હા દેવી હો બોલો મારી પાવાની દેવી બોલો હે પાલગડે પાવો રે હે પાલગડે પાવો રે હે પાવાની દેવી રે હે પાવાની દેવી રે પાવો રે પાલકડે પાવો રે એ પાવાની દેવી અરે મારી પાવાની દેવી હરે બોલો ગઢ પાવાની દેવી હે મારી પાતાળી કાઢ્યા હા દિનેશભાઈ શાબાશ એ હા પાવો ગોડલે પાવો રે ગોડલે તો ગેરો પાવાની દેવી પાવો તા ગોડલે રે ગેરો રે પાવાની દેવી પાવો કોડલે ગેરો પાવાની દેવી પાવો કોડલે હરે હરે બોલો દેવીને બોલો એ હમારી વાત હા એ મારી પાવાની દેવનો કોઈ ભૂવો બેઠો હોય અને આ પલકની માલિક ઓર જો કદાચ ને આજ આ મારી પાતાળી કારકા જો કદાચ ને ધર્મ કરીને ખપાડી હોય અને આ મારી પરિવારની માલિક ઓર કઈ બેઠી હોય તો શેર ઘણી મારી આવીને હુક્કો કરજે હા દેવી હા બોલો મારી દેવીને બોલો ઓ મારી પાવાની દેવી હા
આખી જિંદગી એ મારા ઝાલા બાવડા બેલતી આજ તને તપોરો હોય નહીં હડકમાં મારી હડકમોય એક મારી બાકા દાદાની હડકમોય અને એક વિરાસ કડની માલિકો દાદા વિઠ્ઠલની મેલડી બાપ લાગ્યો લાગ માને ભાગ્ય ભાગ માને બોડિયાના પાદરની માલિકો અને એકવાર બોલાવું કદા એકવાર જવાબ કરું અને 500 પાદર એટલે 500 સીમાડાની માલિકો મને બોલાવી જો હડકમાં આવતા પાછી પડું છું તો સગતની માલિકો મને દાદા વાઘા વાસે ને મને ખોટ પડી ગઈ પછી ખલાસ છે બાપ જેના બાળપણમાં માવતર મરી ગયા હડકામોય જેનું કાકા ખૂટી જેનું કુટુંબ ખૂટી જાય મારી ના जाती जिंदगी ये क्या वयगीरी आज हड़कमो ये भागेड़ू बनिसनी ખાના લટની હડકમાં હાલને બેડી હાલો હાલને બેડી હાલો લાસુ ને લૂટી જાવો હાલને બેડી હાલો હાલને ભેડી હાલો હાલને ભેડી હાલો લાસુ ને લૂટી આલો લાસુ ને લૂટી આલો તું બોલી બોલી મારા તું બોલી બોલી રે પાણી ના પાન મને પાણી ના પાન તું બોલી બોલી મારા હિરિયા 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 તું બોલી
હાલ ને બેડી હાલો હાલ ને બેડી હાલો લાસુ ને લૂટી આવું હાલ ને બેડી હાલો હાલને ભેડી હાલો હાલને ભેડી હાલો લાસુને લૂટી આવું લાસુને લૂટી આવું એ બોલો બોલો ઢોકા કરબીની વેરી ભાઈ તાજા તાજા ક્યાં હોય ગઈ મારા ઢોકા કરબીના ભેખની મેલડી બાપ તને તપોરો હોય નહીં બા મારા દાદા ઢોકા કરબીના ભેખની એ મેલડી ભાગેડું બનતી આજ જો વડોદરાના પાધર મેલી હે મળી આ પટની માલિકો ક્યાંય મારા છોકરા દાદાની મેલડી બેઠી હોય બાપ અને મારી એકવાર બોલાવું ને એટલી વાર જવાબ કરે 500 પાદર ને 500 સિમાડાની માલિક વાર હાથ દેતા જો ભૂતળા ન ભગાડું તો તમને છોકરા કડબીની મેલડીને ખોજ પડે પણ મારી હોય તો શેર કરીએ ભલો ના ઢોલા કરબીની મેલડી ભલો ભલો છોકરા દાદાની મેલડી ભલો ક્યાં આવી ગઈ મારા પીપળવાના પાધરની જો જમને મેલડી જાતી જિંદગી કે એ મારા નાના બસલાને ખોટું પડવા દેતી નહીં મારા દાદા જોગાવે તારા નામની ભક્તિ કરી હોય પણ ગુગળના ગાંઠિયા એ મેલડી પોકતી ધૂપનો જવાળો દીધો હોય જોજે મારા જોગા કણબીના ભેખની મારા પીપળવાના પાધરની દેવી આજ ખાધું રે હરામ કરી છે હોકારો દેજો હોકારો મેરડી વિનાનું મારું દુઃખ નહીં જાય રે મેરડી વિનાના લાડ કોણ લડાવે વાલા મેરડી વિનાના લાડ કોણ લડાવે નરડી વિનાનું મારું દુઃખ લઈ જાય રે હા એ હા રામ નરડી વિનાના લાડ કોણ લડાવે વાલા નરડી વિનાના લાડ કોણ લડાવે તાજમ તાજમ મેરડી તાજમ બોલો મારા જોકા દાદાની જય હાથ
આ મારો ઉપરકોટ તો ધણી હા શાબાશ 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 બીજી એક અગત્યની જાહેરાત છે કે અહીંયા જે કઈ બે પૈસા ઉડવાના છે જેને કઈ ભગવતીએ દીધું હોય બધી પાવાની દેવને મારી ફાતાડી કાર્યક્રમના નામે વાપરવાના છે. અહીંથી મારે કલાકાર તરીકે કઈ લઈ જવાનું નથી. ખાસ ને ખાસ દિનેશભાઈ અને આ કારુડીના નામ ખાतिर આવ્યો છું. એટલે અહીંયા જે કઈ માતાજી તમને દીધું હોય બે પૈસા તમે તમારા બિંદાસ ઉડાડજો. અરે હોય જ ને, આ ખિસ્સા ખખેરી નાખવાના છે. પાવન દેવના પાવો રે ઘોડલે પાવો રે ઘોડલે તો ઘેરો પાવાની દેવી પાવો તો ઘોડલે રે ઘેરો પાવાની પાવો ઘોડલે રે ઘેરો પાવાની દેવી પાવો તો ઘોડલે ઘેરો પાવાની દેવી પાવે રે પતનું રે માડી પાવે રે પતનું પાવે રે પતનું રે માડી પાવાની દેવી પાવે રે પતનું રે માડી પાવાની પાવે પતનું રે માડી પાવાની દેવી પાવે પતનું રે માડી પાવાની દેવી મેલડી ધીગો ધડી મને મેલડી માને પણ હાજા તાજા સુખિયા રે રાખતી અરે રે મને હડક મોઈ નો રે બાઈ પ્રતાપ જોજે હડક મોઈ બાઈ કે મને હતો કત્યો યાદ જડબા બુડી ગયો જોકાશિયો પણ સુરારી દેવી દિની સાથ આદમી રે હાથે તું હોતરી
માટે મારા ચામડાની શીવડાવું હડકાઈ મોજડી તો એ માડી તારો હવે અરુણ રે ના ચૂકવાઈ રે વડવાની દેવી મારી વડતી વેડાયું અડક મોઈ મારજો આ તો મારી હાલે હડકવાના વ્યવહારની દેવી છે બાપ લાગ્યો લાગ માંડે ભાગ્યો ભાગ માંડે અને લાગ્યા ને લાગ લેવા દઉં ભાગ્ય ને ભાગ લેવા દઉં અને તારી નાઈટ તો હોકારો મને એકવાર હોકારો કરે એકવી વાર જવાબ કરું ને તો મને હડક કોઈને ખોટ પડી ગઈ પછી ખલાસ ને બાપ ભલો હડકમય ભલો દુઃખ પડે તે દી આવજે દોડી હવે તને નવું હાથ જોડી માં તને વિનવું હાથ જોડી માં હડક મોય આવજે માં તું દોડી મારા બાડા પડમાં માવતર મરી ગયા દેવી જોજે હડક મોય જોજે મને જાતી જિંદગી આજ હું ડાકવા માલી મને પારકા ગામને સિમાડા ચાલે મને શેતરતી મારી હડક મોય જોજે મને શેતરતી મારી ના તમારી દેવ છે અમારી દેવ છે ભાઈ પણ જો કોઈ વડવા કડું કોઈ જમાડી ગયા હોય અને જમણા હાથ નું ખાઈ ગયું હોય બાપ મારી એકવાર બોલાવું આવી અને એકવાર બોલાવું ને એકવાર જવાબ કરે 500 પાછળ 500 સીમાડાની મારી કોણ તારી નાઈટ ને જો ખોટ પડવા દો તો મને હડકાઈને ખોટ પડી પછી ખલાસ છે બાપ સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની માલિકો સાહેબ હડક મહિને હાલ નો કહેવાય એક તપોરો બીજો તપોરો ત્રીજા તપોરો તો કહી દે કે એ બુવા વાત કરતા વાર લાગ અને દેવી દેની વાતો ન કરું તો મને હડક મહિને ખોટ પડી ગઈ પછી ખલાસ ને બાપ અમારી વાત
તો તને કુંકમાં જાવે વારી લીધી હોય એ વાલો લાગે મને વાલો લાગે ભડકાઈનો દાંડવો વાલો લાગે વાલો રે લાગે વાલો લાગે કાયનો કાંડવો વાલો લાગે વાલો લાગે વાલો લાગે કારોડીનો કાંડવો વાલો લાગે હાલો જોવા મને હાલો રે જોવા મારી મહાણી રે મેલડીને હાલો રે જોવા રે હાલો જોવા હાલો જોવા મારી હાડી મેલડી હાલો જોવા તાવા માન્યા માના તાવા રે મહાણી રે મેલડીના તાવા રે તાવા માડ્યા માડ્યા મારી હાડી દેવના તાવા માડ્યા એ બોલો મારી મહાણી બોલો કાયમ કાયમ હાલ માડી હાલ કા તો નિંદરમાં ઘેરાઈ ગયું મેલડી કા આજ કાને બેરી બની ગઈ મારી કા વડોદરાના પાથરમાંથી ઓ તને કોકમે બેસી ખાધી હોય રી આજ મેલડી કા ભાગેડું બની ગઈ મારી હાલ માડી હાલ દિનેશભાઈ આજ આમાં આવતા વરે ગયા વરે જે માંડવો થયો ને ભાઈ એમાં તો મેરડીના નામનો હોકારો પડતો તો 500 પાતા ને 500 સીમાડો બાપુ ચારે બાજુ મેરડી મેરડી થતું હતું પણ આજ મને લાગે કે મેરડી વગરના વાંચિયા થઈ ગયા કા તો મેરડી વેસાઈ ગઈ અને કા મેરડી ભાગેડું બની ગઈ એ મારી તને ઉપર નાખા જે લખસ કે હકડીના હવા દીધા હોય તો ચાર કડે આવીને ઊભી રહેજે બાપ મારી લીલી વાડી રબ દોરે મારી મેલડી એ મરું ગઈ મેડી મરું ગઈ ભાઈ સા કોઈ ના કાઢે તો આવતેના ગુરુના સોગંદ ખરેખર ખરેડી હોય ઉગતા ફોની હોય આબા મંડી હોય માળખાઈ હોય અને નનામી હોય ના અમાર રામભાઈ ગાતા હોય ના અમાર જેના કાંડે મેડી રમતી હોય અને એકવાર જો હાથ કાઢીને આકલો ન દે ને તો એના ગુરુના સોગંદ છે કે મેડી બાકી પરેશ રાઠોડ બેટો જેવી તે મેડી આકલો નો લે ભાઈ છે કે મેડી કોઈ ના કાઢે એ મરું ગઈ હોય એનું કામ નથી વધવો જોઈએ એની અરે મેડી દાટતો જો હોય ને એ મેડી આકલો નો કોઈ ના કાઢે મેડી આ દૂધડા રે પીલે રે ભગારે એ દૂધ પીલે ભગારે એ ભાગલાડી દેવી રે આડ દાડી દેવી દૂધ પીલે ભગલા રે દૂધ પીલે ભગા રે ભગલાની દેવી રે આડા દાની દેવી
લોકલાડીના કલાકાર અને બોડિયાનું ઘરેણું આખા ગુજરાતનું ઘરેણું અમારા રાહુલભાઈ સોદરવા વધારે જોરદાર તાલકી બતાવો રાહુલભાઈ. વિનંતી કરું દિનેશભાઈ મકવાણા પધારો. મારી ચોટીલાના બોદળની દેવી રાહુલભાઈને વિનંતી કરું રાહુલભાઈ સ્ટેજ ઉપર પધારો. મારા મકવાણાના કડ ભાગ લે એ મારી સાબડ તારા નામની ભગતી કરી જહો ભાઈ દવી જહો દિનેશ ભુવાવે તનગુગડ ના ગાંઠીએ એ સામુડા તેલના ત્રિશિકે ભજી આજ ભાઈ તને તપોરો હોય નહીં. ભલો ચામડ ભલો સાનો રે ને રે બાલુડા રે સાનો રે ને રે બાલુડા એ સાનો રે ને રે બાલુડા રે સાનો રે ને રે બાલુડા. દિનેશભાઈ પણ અત્યારે ટેકનોલોજીનો યુગ થઈ ગયો. દેવ બધી ઓનલાઈન થઈ ગઈ, ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં. એને પૂજનારા વિયા ગયા રાહુલભાઈ. બાકી ભુવાનું નામ પડે કે દિનેશભાઈ મકવાણાની સાવડ મારી શિયાર ઘડી એટલે હૈયામાં ભાવ ન હસવાય ભાઈ. કારણ કે પોતાના થળાની દેવ કેને નો વાલી હોય ભાઈ. વાલા વેરી થઈ જાય, ભાઈઓમાં ભાગ પડી જાય. કાકા ખૂટે કુટુંબ ખૂટે, મામા ખૂટે મોહાર. પણ જેના વડવા જે ધર્મ થાપી ગયા ને એ ધર્મ કોઈથી ખૂટલ ન બને ભાઈ. કારણ કે આ ટેકનોલોજીનો યુગ છે. તમારા ભેગી ખાવા તો બેહતી નથી, પણ એકવાર તમારા આંગણે તમારી દીકરીનો લગ્ન હોય ને તેથી ભાઈઓ વેરી બની જાય, વાલા વેરી થઈ જાય. જેના કાકા ખૂટે, જેનું કુટુંબ ખૂટે, અને જેથી કોઈ ધણી નો બને તેવી તમારી સાવડ આગળ એકવાર દિનેશ બુઆ એકવાર આમણું પડી છે કે ખરેખર જો મારા બડવા કઈક કરણી કરી ગયા હોય. હે મારી ચોટીલાના બોદળની દેવી, આલિયા ખાચરના ભેખની દેવી, તને કોકની જમણા હાથના ટળુકે જો તમારી હોય બાપ, અને આજ 5000 માણાની બેનની બેટી હોય અને મારી તારા નામનો હોકારો પડતી હોય, ને આજ મારી જાતિ જિંદગી આ ધોરાની આબરૂ નો જવા દેતી બાપ. અને આબરૂ જવા દે તો બકવાણાની ખડી અમારી સામણ નહીં, કોઈ ડાકણનું ભજન કર્યું. ભલો ચામડ ભલો તને કોણ સમજાવે એ મારી દેવી, તને કોણ મનાવે રે. તને મનાવા વાળા વ્યા ગયા, તને સમજાવા વાળા વ્યા ગયા. ભલો મારી દેવી ભલો જોજે મારા ભગવાનના કળ ખાતે સાવડ યાદ મારા બાવડા પકડ્યા હોય. એ ચાલા બાવડા મેલતી
ખોટું પડવા દેતી નહીં. ભલો મેરડી ભલો દેવીના તો માયડા મંડાણની વાતો છે ભાઈ. અને સાવન તો સોહન જોગણી છે. આપ લઈ લો ઉંડરમાં તારો ગળવો જાઉં ઘડી, હાથ ખમંદર તો હુઈટમાં પી જાઉં સામુડી. એ તમારા કણની માલિકો કોઈના કણની માલિકો એક મોઢાવાળી પૂજાતી હોય, આ બથવારની પીઢીએ બે બે મોઢાવાળી દેવ પૂજાતી હોય ને મારી તારા જેવો ધણી બેઠો હોય અને 500 માં બેહાડી જો કદાચ આ નામજે થડુકો ન દઈ હકતી હોય તો તું સાવન નહીં મારી કોઈ કાકડનું ભજન કરી ગયો છે. જોહો વાળી જોહો મારા બાલા ભુઆવે કોકદી એ સાવન યાદ તને સંભાળ્યું હોય. જો જમન જાતી જિંદગી જા એ ઉના કુવા માલી જીવરાદ વાલી છે આજ મારા ખજાનેથી ખોટલ બની છે નહીં બા. હા મારી દેવી હા ભલો મને સામુડી ભલો હા મારી દેવી હા મારા બથવારીની પેટીએ મારા માલા ભુઆવે તારા નામની ભક્તિ કરી હોય. આજ સાવન જોજે મને જાતી જિંદગી મારા નાના બસલાને ખોટું પડવા દેતી નહીં. જોહો જોહો વાળી જોહો હા મારી હા ભલો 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 વાહ દેવા. એ સાનો રે ને રે બાલુડા રે સાનો રે ને રે બાલુડા. એ સાનો રે ને રે બાલુડા રે સાનો રે ને રે બાલુડા હવળા ગાવરે હું જાબુડા રે દોરી તાણું રે જાબુડા. હરડા બાઉરે હું જાગુડા રે દોરી તાડું હું જાગુડા એ સાવન આવી રે વન રામા રે સાવન આવી રે વન રામા. એ સાવણી આવી રે વન રામા રે સાવણી આવી રે વન રામા બોલો મારી સમજ લો. ભલો મારી દેવી ભલો વાહ દેવા. આજા આજા વાહ તુલી જા જોહો મારી દેવી જોહો કે રાવણ દેવ કોનો છે માંડવો. રાવણ દેવ કોનો છે માંડવો હારે હારે હા મારી સમુડી નો માંડવો. એ હારે હા મારી ચામુંડી નો માંડવો એ મજરો લેને મજરો લેને મજરો લેને મજરો લેને એ મને સિંહની છે યશવારી હો મજરો મજરો લ્યો ને માણક ચોકમાં ભલો મારી દેવી ભલો
બાબરિયાનો ધણી રે મડીશની ઓલો જગમાલ કહેતો હતો ને કે મેડું વગાડ પાવો વગાડ તારા પાવાના સુર ઉપર હવાવે નાગડી બની રમું મેરડી માં અને મારા જોગા કડબી મે જો કદાચ તે ગામના પાદર ને ગામના સીબાડાની માલિકો મેરડી તારું ભજન કર્યું હોય બાપુ એ બાવરિયાની પેટીઓ વાતું કરતા બધાય કે 500 ગાવાગી રાવ હોય અને કોઈ વણકાર થયો હોય ને એકવાર બાબરિયાની પેટી આવીને મારા જોગા કડબીની મેરડીને આવીને વાત કરે અને 500 દેરની વાત હોય ને એટલે આગા ભુવન આવીને મેરડી વાતું કરતી કે આ હવા મુઠ્ઠી જોખા લઈ અને ખાઈ જાય જો કદાચ આ કારણ ઉભો દઉં ને તો મને જોગા કડબીની મેરડીને ખોજ પડી જશે જહો મેરડી જહો મેરડી છે ઈ કળિયુગનો રાજા છે ભાઈ જીવતાનો જાણ્યો બને બુવાનો કાંતિયો બને મારી તું ઢાલ તું તલવાર તું અદની અદ લાગણી મારી કપોળ લાગણી હે લાસીના વેબાની દેવી લખડીયા ભાખરીના ટોડાની દેવી હા માડી કોઈ વડવે આ બાબરિયાની પેટીએ મારા જો નરસ બોવા કદાચ તારી ભક્તિ કરી હોય ચાર ઘડી આવી ડૂબી રહે બાપુ ડાબી ભોલન છે બડી હોકારા કરે એને મેરડી કીધી ભાઈ મેરડી પાસે તપોરો ન હોય મારા પેમા દાદાની ભક્તિની મારા પેમા દાદા વે મેલડી તારી નામની રે ભક્તિ કરી હોય આજ તને તપોરો હોય નહીં મેલડી દિનેશભાઈ એટલે જો મારે ઘડીએ કહું છું કે તને મનાવવા વાળા બી આ ગયા તને સમજાવવા વાળા બી આ ગયા બાપ ઓલાઓની તો ભક્તિ હતી ને કેવી ભક્તિ હતી કે ઘરમાં છોકરું ભૂખ્યું મરતું હોય ઘરમાં છોકરું રોતું હોય ઘરનું વાસણ વેચી નાખે ઘરના લુગડા વેચી નાખે પોતાની બાયડીને કહે કે તારા બસા ભૂખ્યા નહીં તો વાંધો નથી પણ મારી બહેનડીને હોશિયારું આવડું ન પડે બાપ એ પણ પોતાના દીકરાને આઘા કરે અને ઈ મેરડીને હયાનો હાર બનાવીને રાખે ઈ ભુવા હવે આજનો સમય એવો આવી ગયો કે અત્યારે ઇન્જેક્શન બાટલા સડાવવા પડે ભુવાને બાટલો સડાવો તેથી આ પંડીની માલિક ઓર કરટ આવે બાપુ બાકી હયાના ભાવથી મારો હાકડું તો ઢીંગલો સિતરાનો ધૂને ઠાકરો ધૂણાવ્યો ખોડિયાર તારી વાતો મલકમાં ફરે એના માટે ભાવ જોઈએ અંતરમાં ભાવ જોઈએ આ દિનેશભાઈ વિરાસ અહીંયા બેઠા મને 1 મહિના અગાઉ ફોન કર્યો તો કે આપણે માતાની પાતાળી દેવનો આજે માંડવો કરવાનો છે અને ઈ હરખમાં નરખમાં મારામાં 110 ફોન આવી ગયા છે ભાઈ આના માટે હરખ હોય ધુવાળા બંધ માળા જમાડવું છે રામભાઈ એનો ભંડારો કરવો અને ઓલા નવગણની જેમ જેમ ખોડિયારે કુરડીમાં રાંધીને ખવડાવ્યું હતું ને એમ નાના ભાષણમાં મારી પાતાળીના નામનું કદાચ રાંધી નાખો અને 1000 ની પણ કદાચ 10,000 કે લાખોની મેચની બેહી જાય અને ઈ કડુકો ખૂટવા દે ને તો મારી પાતાળી કારખાને ખોજ પડી ગઈ હતી બાપા ભલો દે ભલો એકવાર તમારા અંતરના ભાવથી તમે બોલાવીને તો જોઉં એકવાર એને ના માથું નમાવીને તો જોઉં જો 500 પાદરની માલિક ઓર એકને નમાવીને ઈ દુનિયાને સામે નો નમાડે ને તો તમારા જોકા કડબીની મેરડીની ખોજ પડી ગઈ મેરડી નહોતી ભલો મેરડી ભલો મારો જીવતાનો જાણ્યો એ મારો મુવાનો કાંદિયો મટતી નહીં તને કોણ સમજાવે મેલડી તને કોણ બનાવે તને બનાવા વાળા રે પિયા ગયા મરના નાગે નાગે મળ્યું હોય નહીં સરોવર સરોવર હસલા હોય નહીં આ તો સેવીએ તો શાયર ને સેવીએ એ સેવીએ તો શાયર દેવને સેવીએ ઓલા ખાડાની સંગતું કરાય નહીં નાગે નાગે મળીને હોય બાપા સરોવર સરોવર હસલા ન હોય સેવીએ તો શાયર દેવને સેવીએ ખાડાની સંગત ન કરાય નહીતર રાહુલભાઈ ડુબાડી દેવા
આ જોગા કડબીની મેરડી નરેશભાઈ ને બાબરિયાની કણ ભાગલે જો મેરડી બેઠી હોય જે ઘરના આંગણે ભલું કરવા ઉતરી ન હકતી હોય આ પટમાં હું કરી શકશે ભાઈ ઘરની માલિકો ભલું ન કરી શકતી હોય એ આ 500 મેદાનની માલિકો શું કરી શકે એના માટે તો ભાવ જો અંતરના હનાથી બોલાવો અને મેરડી આવતા પાછી પડે ને જગતની માલિકો તો મારી મેરડીની ખોટ પડે બાપ ભલો મેરડી ભલો તું મારી કોરા તું મારો વગર નાણાનો મારો સુખ દુઃખ નો ભાગ્યો મટીશ નહીં મારો ગણવટી વ્યામો મટીશ નહીં માયાડુ માયા મેલતી નહીં મેલડી માયા મેલી જ નહીં માયા મેલી તને કોઈ માનશે નહીં તને કોઈ માનશે નહીં મારી ના ભલો મેરડી ભલો અને દેવીના માલ્યા મંડાળ એવી અઘોર વન હોય એ અઘોર વનની માલિકો મારા બાબરિયાના કર ખાતે એકવાર મારી જોગા કડવીની મેરડીને બોલાવી હોય પણ કેવી એ અઘોરી વન માર મે ડાડો સગલો અઘોરી વન હે અઘોરી વન માર મે ડાડો સગલો અઘોરી વન માર મે મારી દેવી હા
સમાડ્યા હોય મારી ના અને માઢિયાની માયા મિલશ નહીં મારા પાલા ભગત ના રે રાહુલભાઈ આ કડિયુગની માલિકો કોઈ હોકાલો દે કે ન દે પણ 500 પાદર ને 500 સિવાડાની માલિકો ડાક લઈને માં જો કદા એ હલવાઈ ગયા હોય કે પૈ શેડાની માલિકો એટલે કોર્ટ કચેરી કાયદો કાનૂન વકીલ સડે કે ન સડે પણ મારો 500 ડાડો સડે કોર્ટના પગથિયા પછી ખલાસ ને બાપ જાગતું ડેરું છે ભાઈ પણ પૂજતા આવડવું જોઈએ મન કર્મ અને વચન નીતિ ધર્મથી પૂજો હોય તો 500 પાદરની માલિકો મા બેન દીકરીની આબરૂ જાતી હોય કે ગાયુની વારું થતી હોય પછી ખલાસ કોઈ ઉતરે કે ન ઉતરે પણ મારો માઢિયાનો હાવજ એકવાર ઉતરી જાય ને એક ઉપર કોટનો ડાડો ખીમડ્યો પાય પછી ખલાસ આ બે ડેરા એટલી હદે જાગૃત છે કે એની સેવના કરી ગયો હોય અને એની સેવના કરી હોય કાબી બોલે જમણી હોકારા કરે
મારો બાપ ગરીબ છે મારી ના પણ મારા થડામાં બેઠી મારી બુટ ગરીબ નથી મારી બુટ ગરીબ નથી હાલો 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 મોટા ભાઈ આ અંદર બેકિંગ મળે એવું કઈક કરો બેકિંગ નથી આવતું અંદરમાં મુદલ બેકિંગ નથી આવડતું બહુ મહેનત થઈ હાલ માઈક હાલો હાલો જેટલું બહાર છે એટલું મને અંદર દે ભાઈ આમાં હું મહેનત કરીને પતી જાય આને નજીક આપી દેવું હોય તો નજીક આપી દે બે નજીક આપી દે હાલો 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 હજી મારી આઈ જાગે છે રે એવા ભણકાર વાગે છે અને ડગો ડગ આઈ આગે છે થાય ના વાકો હે બાઈ વાડ રે તારો રે હે યજી મારી વાઈ જાગે છે રે મારી દેવીને બોલાય મારા જાદવ દાદાના ભેખની દેવી મેલડી ક્યાં ગઈ અમારા જાદવ ભુવાના ભેખની મોમાઈ
મારી મનસાગરી ક્યાં વઈ ગઈ તન તપોરો હોય નહીં મારી હાલ મોમાઈ હાલ ક્યાં છે મારી બોલાવો બોલાવો ક્યાં છે બુઆતા મારા દાદવડી પેઢીએ તને કણું કોચ માડ્યો એ મારી મનસા કરી મોમાઈ જોજે મને જાતી જિંદગી એ ઉડા તુઆમાં લઈ જઈ આજ મને વરાદ આડીસની આ મારી મોબાઈલ હા ખમો મારી મોબાઈલ ને ખમો જેનું કાકા ખૂટે જેનું કુટુંબ ખૂટે પણ મારી મોમાઈ તને ખૂટવાનો વડાડ નહીં મારા દાદાવની બેટી કે મારી વંશા કરી તું ખૂટલ બની તો તમારી જીવતર હરામ થાય મોમા બોલા મોબાઈલ ને બોલા હા મારી બેબી ખમો બડી ટોપીઓ વાળા તને તાજમો ભરે અને મોમાઈ આજ ઓલા સુબા ભરે સલામ ક્યાં છે ભૂવા ક્યાં છે પણ ખાકી વરજી વાળા તને મોમાઈ નમડું કરે રે આજ તને નમે છે મોટા ભૂ બોલા મારી બેબી ને બોલા હા બેબી હો આ મારા રાખ વટી દેવી હા તાજબ તાજબ જોજે બનિયા આયુ કે હતો કથ્યો અને મારો જન્મા બુડી ગયો લોગાસીઓ પણ મારી મોમાઈ જેદી યાદ ડુબલ બની જાય આ ક્યાં મરનાના બસલાને ખોટું પડવા દેતી હા મારી બેબી હો પણ આ મોમાઈ સુરજાબા હાથ જોડી માફી માંગે લડી લડી મોમાઈને પાઈ લાગે જેથી સુરજાબાની રાખ વાટે જતી પારખ કરી છે ને બાપ કે મારા પટાગઢની માલિકો રા કઈ દુઃખ થતા કોઈ ધતિંગ ન હોય અને જો કદાચ તારી મોમાઈ એવી બધી જો કદાચ ને બળવારી હોય તો એકવાર આ ઢોલિયા ઉપર બેઠો આ ઢોલિયો ઉડાડી દે તો મનાય કે મોમાઈ આવી તો પછી ખલાસ ને પડે એક ઢોલિયાને પાટો મારી દી સંકલ્પુરના પાથરમાં જઈને ઘા કરી ગયો તો ઉડતો પલંગ સંકલ્પુરની માલિકો આવીને બોલ્યો તો અને જેથી સાગડા વાઢે ને એમ કહેવાય છે કે બાપુ માયા ઉપાડી લીધી ધણમાઈ ને બાઈમાઈ ને તેથી કીધું કે આ ગામના પાદરની માલિકો સંકલ્પુરના પાદરની માલિકો જો કદાચ તને ઘાઘરી પહેરાવી અને રાસ્તો રમાડું તો મોમાઈ નોતી પછી ખલાસ ને બાપ યો મોબાઈલ ને બોલો યો હા મારી બેબી હા આ તો સાગડાને સંકલ્પપુર ભારે પડી એ બોલા ચાચરના ટોકમાં માયા ધરી ઓ રે મારા સાગરના કલક ખાતે એ બોમાઈ તારા નામના એ હોડિયા માયા હોય બરીના આજ જાલા બાબડા રે મેલી સુની મરીના યો હા રંભા હો ખમો બોલો મારી બેબી ને બોલા
યો બોલો મારી બબાઈનો બોલો ખબાટી બોલાવે તો ખબર પડે ધર્મ ઉતરે તો હા ઓળો તો હોવો જોઈએ કાયદેસર તાકાત વાળો ઉપાડી આવો હોય તો કરો ભેગા અને કે કાકડા બાકડા બનાવો હરગો માહે હશે તો વાર કરશે ઓલો જગમાલ કહેતો હતો ને સત્તાવારી હશે ઈ ખેલશે આ મેદાનની માલિકો કાઉ જાજા કરોડિયા ભાઈ હે મેલડી ને કીધું વાત કરતા વાર લાગે ને કઈક વાંચા ગુરટિયા મેરડી કઈક જોશી જુએ તારા જોશ પણ કર્યો હોય મેરડી નો દોશી મજાનો મૂકે મેરડી બાપા મેરડી છે પણ આજ મારી મોમાઈને રમવા બોલાવી હોય અને જો કદાચ મારી તને ઉગડતા ગાંઠિયા દાદાની પેઢીએ ઉગડતા બાલીએ હે વાડી જમણા હાથના ટેરવે જમાડી હોય માડી તું ઢાલ તું તરવાર તું અદની લાગણી તમારો લાગણી હિયા લાસુના વેવાડી દેવી રા કવાટના ભેખની દેવી હા માડી સુરજા બાના જમણા ટેરવે જો જમાડી હોય ને ચાર ઘડી બાપુ ડાબી બોલે જમડી હોકારા કરે ટોરે બમરા બાગના બગીચા રે મારી મોમાઈ માગના બોલો મોમાઈ બોલો
એ તને આટલી વાર ન હોય બની અને જો કદાચ આ 500 વાદળા બેહાડી અને જો હુક્કો ન છૂટે તો તું મોબાઈલ નહીં એ કોક વાદળાનું વારોનું કારણ છે બાપ સારા સારા વાહ પાછળ ઓલી બેન આગળ દેવ ઉતરી ગઈ વાહ બેન પાછળ હોકારા મારે છે તો તમે તો બોલે જણદી જાત છો ને જો તમારા વખત આ ખુમારી નું હોય ને એ તો થઈ રહ્યું આ ધર્મ પૂજવાનો હક નથી મારા વાલા મારો બડવાનો છે દેવ મોબાઈ મારી હારે હાલી લો મારી તને તું થસિયા પાવા વાલા મોબાઈ મારી હારે હાલી રેલો બોલો મારી જાન બોલો એકવાર એ બે હાથ ઊંચા કરીને જોરદાર મારી પાવાની દેવ ને મારી પાતાની દેવ બોલો કરુણી માત કી આ માડી તું તો વડવાડી છો દે તો માઈ મારી ભેડે હાલી રેલો એ માડી તને રતનો કલાડો રે વાલો ઓ મેલડી રૂબાઈ આવી રેલો હરે હરે શાબાશ યો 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 ક્યાં ગઈ મારા રત્ના કલાડાના ભેખની મેલડી દાડો રત્નો બહુ મોટી વાત કરી ભાઈ કેવી મેલડી કામ કરી ગઈ કીધું ને કે કઈક વાજા કઈક ભરડિયા કઈક મેલડી જોશી જુએ તારા જોશ પણ કર્યો હોય દેવીનો જોશી મતેનો મુકા મેલડી બા મારા દાદા રત્નાની મેલડી ભાઈ અઢી સબતની માલિક પર મેલડી નું ભજન માંડ્યું અને એ અઢી સબતની માલિક માં મેલડી ને કીધું ને કે હવા 2 મહિનાની પથારી જંગલની મારી કોલ કરી અને એકવાર મને મેલડી ને યાદ કરજે હવા 2 મહિનાની રાતે જો આવીનું બીરો અને તારા મોઢેથી બોલ પડે ને એ બોલ નો જો વ્યવહાર નો કરી દેવ ને તો હું મને રત્ના કલાડાની મેલડી નોતી પછી હા મેલડી હા મેલડી છે ભાઈ મેલડી આપે એવું બીજું કોઈ આપી નો હકે જો મેલડી જટી લે ને દિનેશભાઈ તો માથેના પતરા નો રેવાતી મેલડી છે ભાઈ પણ હિરવાના લાસુ કીધું ને કે મારે ઊભી તું પાર કરી કા માડી અવરા પગ કરી ગઈ આઈ તને માતા સવરું મેલડી આજ હવે બેલે રે છે ભાઈ હિરિયો અને લાસુ તેથી લગન કરીને આવે ને દિનેશભાઈ તેથી લાસુ ગામને પગે લાગે એટલે કોઈ 5 કોઈ 10 આપે એમાં હિરિયાને એમ થયું કે લાસુ આ ગામને શેડાના મારા થોડાની માલિકુર મારી પારગની બેઠી મારી મેલડી બેઠી એને શેડો નાખ અને તેથી કીધું કે તારી મેલડીને શેડો નાખું તો તારી મેલડી હું આપે કોઈ 5 આપે કોઈ 10 આપે પણ તારી મેલડી મને હું જેને હરવાડીઓ હાચી હોય જેના ભડવા કે કરણી કરી જે હોય ને એના ફડા બોલે રાહુલભાઈ અને તેદી ફડું બોલ્યું કે હિરિયા
વરરાજો બને ને એટલે વરઘોડિયાને કોઈ ગામની મા બેન દીકરી કોઈ કંકુ ચોખાવે વધારે, પણ તારી લાશુને કે આ ડેલીમાં પગ મૂકે અને મને મેડીને શેડો નાખે અને આ ફળામાંથી જો હાટા મોતીને બધામાં ન ઉતરું તો હું પારાગરી નહોતી, હું મેરડી નહોતી, પછી ખલાસ કે બાદ મારી મેલડી આવો. એટલે જેને મેરડી બધાવા ઉતરે કીધું તો ખરો કે મેરડી દે એવું કોઈ દઈ ના શકે, અને જેથી મેરડી લે ને તેથી માથે પતરા ન રહેવા દે, જેલના હરિયા ગણાવે ભાઈ મેરડી છે, જીવ તો વાયર કહેવાય હો. બાપુ કંઈકને સોનાડી દીધા અને પાછા ઉખડે નહીં, એકવાર તો ક્યાંય લગીને લઈ જાય પણ પાછી પારક કરે. મારા દાદા રતનાના ભેકડી દેવી મારા રતના કલાડાવે તારા નામના વડિયા માંડ્યા વેલડી માવતર મટતી આજ ભીડું ટાણે ભાગેડું બની સડી બરબાપડી ધીરી આજ ભીડું એ ભાગેડું બનતી મરના ગરીબ મારું ઝૂંપડું ગરીબ વેલડે મારું બાપ ગરીબ પણ મારા થલા બાટથી મારા દાદા રતનાની વેલડી ગરીબ નથી, મારી વેલડી ગરીબ નથી. મારી દેવી આવો. બોલો બોલો મારી મેલડી બોલો. મારી તું ઢાલ તું તરવાર તું યદ ને યદ લાકડી એ મેલડી તને કોણ બનાવે રે તને કોણ સમજાવે મારી ના હવે માયાળુ માયા બિલિસની માયા બિલી તો તને કોઈ ઘોર વડવા દાદા રત નામે બિલડી તારા નામ ના બલિયા માડાની બરના બોલો મારી દેવી બોલો. જેની ભાંગી ઓય જોડલી એની માયામાં મીઠપ નહીં પણ કર્મમાં એ લખાડી દિનેશ ભાઈ કારી રે રાત આજ મારે કોને કોઈ રોવું મેલડી બોલો મારી રાત બોલો. કહું છું ભાઈ કે આમાં ડુકાર પડી ગયો મેરડી નો બાપ, મેરડી વગર ના વાંચિયા બેઠા, મેરડી ગામતરું કરી ગઈ તમારી દેવ બાપ. બાકી જો મેરડી નો દીકરો બેઠો હોય અને મેરડી નું ભજન હાલતું હોય અને એના હૈયામાં થળક નો લણ લાગે તો તમારા ખડખાતે મેરડી નહીં કોઈ ભૂતાવર નું ભજન કર્યું હોય છે. હા દેવી આવો. હરે હરે પાલગડે પાવો અરે પાલગડે પાવો અરે પાવાની
પાવો હે પાલગડે પાવો અરે પાવાની દેવી રે
મન મારો જોગ માતન બબો માતા જોગ સગો બાળો રે રાજા બાળો રે રાજા જોગ દિનેશભાઈ પરેશભાઈ લ્યો. પ્રેમથી બોલો કારુડી માત કી જય. આપણા પરેશભાઈ રાઠોડને વિનંતી કરું કે માતાજીના ગુણગાન ગાવા પધારે. જોરદાર તાલીથી પધારો પરેશભાઈ ને ભાઈ. આમ તો ભોપી માથાભારી કહેવાય. હું બોલું મને તો વધારે એમ લાગે. ચાલ્યો કેશવભાઈ જાદવ ખીમરિયા સુરત થી જોગા કણબીની મેળવી બધી 251 રૂપિયા. જોરદાર તાલીથી વધાવો ભાઈ. 200 રૂપિયા.
પણ જે કોઈને ચા પાણી પીવો હોય ભાઈ વાં સ્ટેન્ડ ગોઠવેલું છે હાવ હવની જાતે ચા પાણી પી આવજો બાપા. પણ હવે લટુ બટુ છોડી નાખ્યો વિરાજ પરિવાર બધા. હા વિરાજ છે, ખીમસુરિયા છે, પછી ચુડાહમા છે, અમુક અટક તો નથી આવડતી બધાય છે પણ આમાં હોય તો દેવ આવે. હાલો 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 પણ બધીના ગુણગાન ગાવા છે. અહીં મારી પાતાળી કાળક્યા બેઠી છે બાપ. એકવાર બે હાથ ઊંચા કરીને જય બોલાવો. બોલો મહાકાળી માતની જય, બોલો ચામુંડા માતની જય, બોલો મેરડી માતની જય. ઓમ નમઃ પાર્વતી પતિ